ભુવનની માં ધરતી ખમે વાઢી ખમે વનરાય કઠોર વચન મારા સંતો ખમે તે શાયર ને સમુદ્રમાં સમાન તમારું કઠોર હૃદય છે કે તમારા માથે કેટલો ભાર હોય છે છતાં તમે સહન કરી રહ્યા છો અને આ ધરતી માથે હું હાલ્યો છું તમારા પર પગ દઈ કોઈ મારી ભૂલ થઈ હોય એક તમારો સેવક જાણે મને માફ કરી દીજો અને મને આશીર્વાદ આપો ભગવાન વિષ્ણુના ખોળામાં મારો વાસ થઈ જાય એવો લખીંદર મારે વિષ્ણુ પરમાત્માના ખોળામાં મારો વાસ થઈ જાય મને આશીર્વાદ આપજો અને હંમેશા માટે ધરતીની માથે મારો જયકાર થાય જગતમાં મારો નિર્ભય ફરકતો રહે એ મને આશીર્વાદ આપજો આજ બીજું રે નામ ન સુનિયા દેવાને રે તમને રાજ રાજુઆ મારા સેવટ ના બળિયા બીજું રે નામ તમે તો ધરતી માથે જાગતા દેવ છો ધરતી માથે તેનો પ્રકાશ પાત્ર છે અને જો તમારી આ ઉપસ્થિત ન હોય તમારી જો સંસારમાં ધરતી માથે તમારો તાપ ન હોય તો દુનિયા શું કરે જીવ પણ ન શકે અને તમારી સમાન દ્રષ્ટિ શબ્દ દ્રષ્ટિ કોણ પામી શકશે તમે કોઈ દિવસ એવું રાખ્યું નથી કે પાપી માણસ હોય એને માથે વધારે તાપ પડે પુણ્યશાળી હોય એને માથે ઓછો તાપ પડે આવું કોઈ દિવસ તમે રાખ્યું નથી શરીરને સરખા રાખ્યું છે શરીર માથે સરખો તાપ પડે છે તમે જાગતા દિવસો મને આશીર્વાદ આપો વૈકુંઠની અંદર વિષ્ણુ પરમાત્માના ખોળામાં મારો વાસ થઈ જાય સૂર્ય ચંદ્ર રે ત્યાં સુધી મારી ધર્મની રજા ફરકતી રહે એવા મને આશીર્વાદ આપો આજ ત્રીજો રે નામ હર્ષિત માતાને રે તમને જાજે રાજુઆ ત્રીજું રે નામ મારા કુળદેવીને મારા સેવટના બળિયા હે હર્ષદી માં તમે તો મારા કુળમાં સ્થાપના કરીશું મારા કુળ જઈશું કદાચ મારાથી જન્મ લીધા પછી કોઈ મોટપણું આવી ગયું હોય કોઈ તમારી આગળ નીકળી ગયો હોય તો એક તમારો બાળક જાણે મને માફ કરી દીજો અને તમે તો માં ઉમા ભવાની અવતાર છો शिवजी कीधुं उमा को में अनुभव अपना उमा को में अनुभव अपना सत हरि भजन जगत सब सपना
મારો અનુભવ છે તમે બહુ દયાળુ છો અને મને એવા આશીર્વાદ આપો કે હંમેશની માટે મારા દરબારમાં મારો જયકાર થાય અને મારી ધર્મ ધજા ફરકતી રહે. ચોથું રે નામ સદગુરુ દેવને રે મારા સેવટ ના કર્યા મારા જાજે રાજુઆ ચોથું રે નામ સદગુરુ દેવને રે. હે સદગુરુ મહારાજ તમને ગુરુ ધારણ કર્યા પછી કોઈ મેં મારથી કોઈ એવું કામ થઈ ગયું હોય તો મને માફ કરી દેજો અને હંમેશની માટે સદગુરુના શરણમાં રહી હંમેશની માટેની આશા પૂરી થાય છે. સદગુરુનો મહિમા કોઈ પણ ગઈ શકતું નથી. 4 વેદ થાકી ગયા છે. સદગુરુજી તમારી અકળ ગતિ અન કોઈથી ગળી નો જાય. મસ્ત રામ કહે વેદ થાક્યા તો પણ પૂરી નો થાય. એ મસ્ત રામ કહે વેદ થકી થાક્યા તો પણ પૂરી નો થાય. ચાર વેદ થાકી ગયા છે તો પણ ગુરુનો મહિમા નથી કહી શક્યા. આજ સઠું રે નામ મારી રાયત ને રે આજે પાંચમું નામ મારી રાયત ને રે તમને રાજ રાજુઆ મારા સેવટ ના હું તમારો રાજા છું તે મારી પ્રજા છું. કદાચ મારાથી તમારી રાડ સંભળાણી હોય કે ન સંભળાણી હોય હું તમારો ગુનેગાર છું. પ્રજાની રયત ની કોઈ રાડ મેં સાંભળી હોય કે ન સાંભળ્યો હોય એક તમારો રાજા જાણે મને માફ કરજો. અને કોઈ તમારી આશા અધૂરી રહી હોય કે મહારાજે આપણું કામ ન કર્યું તો હું તમને છોડી નથી જતો. તમારી પાસે છું. જ્યારે જ્યારે તમારો છોકરો સમય આવે અંતરથી મને યાદ કરજો. હું જરૂર તમારી સહાય કરીશ. આજ સઠું રે નામ મારા પિતાને રે આજે સઠું રે નામ મારા પિતાને રે
મારા માતા પિતાની હું વાત કરું? 7 જન્મ સુધી એમનું ઋણ ન ચૂકી શકું. હે મારા માતા પિતા, કોઈ મારી ભૂલ થઈ ગઈ હોય તો મને માફ કરજો અને મને એવા આશીર્વાદ આપો. કોઈ કુટુંબમાં મારો વાસ થાય, તમે હિંમત ન હશો. બાય ત્યારે હું રાત દરબારમાં જાઉં અને મારી વસ્તુ લઈને હું હાથો થઈ જાઉં. હવે મારું મોડું થઈ ગયું. હાલો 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 ના જો આ છે એને 12 મિનિટ બોલા ભજન કરો બરાબર अरे प्रधान जी, रामदेव पीर ने बोला ये आज प्रधान बोलावे रामदेव आवજો रे अरे बापू, અત્યારે બધાને વિચાર લીધી છે. તમે પ્રજાને સમજાવો
અને મોડું ન કરશો. મારો સમય પૂરો થઈ જશે. કૃપા કરી મને રાજી ખુશીથી રજા આપો. શા માટે તમે બાપુ મને તો ભય છે? શા માટે તમે મને રોકી રહ્યા છો? આજે અભય અંજળો રે પિતા મુજને આપો. જાઓ મારે દેવા લોકની માં. અભય અંજળો રે પિતા મુજને આપો. આજે ભય અંજળો રે રામદેવ નહીં રે આપો. અરે બાપુજી શું મારો પ્રાણ છે? અમારો તો રે અપરાધ. આજે ભય અંજળો રે રામદેવ નહીં રે આપો. આજે અપરાધ કર્યો રે મારા પિતાનો રે. આવ મનનો તો રે અણસાર. અંતના સમયે બાપુ યોગી બન્યા. કોઈ તો લોકો મારા સાંભળે, કોઈ તો લોકો મારા સાંભળે. સુખના વાદળા રે બાપુ ખાઈ ગયા. દુઃખની ઘોર અંધારી રાત. આખો રે ટૂટું રે મારા પિતાને. શા માટે મને બધાઈ રહ્યા? તમે હિંમત હશો બાપુ. અરે રામદેવ, મારી સામું તો ને પણ આ પડદાની સામું તો જો મારા બાર, આ પડદાની સામું તો જો. અરે બાપુ, બાપુ મને આ ખબર નથી કે મને ત્રિલોકના માન મને આટલો પ્રેમ કરશે. મને આ જાણ નથી બાપુ કે આવી મને આટલો પ્રેમ અને ભાવ આપશે તો હું કોઈ દિવસ આઈ ન બાપુ. મારી ભૂલ થઈ ગઈ બાપુ. પણ બાપનું ઢાંકણ બેઠડો અને મારી ઘરનું ઢાંકણ નાર. પણ કુવાનું ઢાંકણ પાવડો. અરે રે જેના મંદિર અસંકાર. આજ દુખડા દીધા રે મારા પિતાને. રોકાઈ જા મારા બાપ, રોકાઈ જા. એ વસલી વિદાયો લાગે દોયલી.
હે અજય ભય અંતરો રે રામદેવ તમને જપો તમે જાઓ દેવા લોકની અભય અંતરો રે રામદેવ તમને જપો હે રામદેવ મહારાજ હા તો બધાની સામું તો છો અરે ઝાડવા પણ રોઈ રહ્યા છે મારા બા ઝાડવા પણ રોઈ રહ્યા છે હા તારું એક આજ કરો મે લૂંટણો મારો જીવડો રે આવું મન નોટો રે તમારા ઋણમાંથી પિતા નહીં રે સુકૂન રોકાઈ જા મારા બા તું રોકાઈ જા સમય આવશે તો ભેળા ભેગા રે અરે બાપુ તેમ મને મોહ માયામાં બાંધશો સર્વ દુઃખનું મૂળ મોહ છે તે મોહને ત્યાગ કરી દો જ્યાં સુધી તમારો મોહ કલ્પ રહેશે હું સમાધિ નહીં લઈ શકું બાપુજી અરે બેટા તું સમાધિ ની વાત ના કર તારું એક બોલ મારા કાળ તને કોરી રહ્યો છે મારા બા તું આવું ના બોલ મારા બા આવું ના બોલ રોકાઈ જા મારા આજ તારા રે મોકે રે રામદેવ માંગને રે કાંડિયાલુ મારા મનના પ્રાણ, કાંડિયાલુ મારા મનના પ્રાણ. તારા રે મોકે રે રામદેવ માંગને રે અરે બાપુ ખોટો વિલાપ ન કરશો બાપુજી દ્વારકામાં મેં તમને શું કીધું હતું કે સમય ખરાબ આવશે તે મારું માયના નહીં અરે હા બેટા તારી વાત સત્ય છે પણ હું આજે મારા કાળના ઉપર પથ્થર મૂકીને હું તને અજો કરું છું મારા હા હા બાપુ હા બાપુ તમારા ઋણમાંથી લઈ શકું તમારી ભક્તિ પરિપાવન છે દેવમાંથી માણસ બની શકાય પણ માણસમાંથી દેવ ન બની શકાય બાપુ મારું જીવન અલૌકિક જીવન છે બાપુ હું તો નિરાકાર છું મને શા માટે રોકો છો મને તમારા બંધનમાં ન બાંધશો અરે બેટા અમે તો કાળા માથાના માનવી કહેવાય મારા બા અમે તો કાળા માથાના માનવી કહેવાય હે બાપુ જાણું છું અમે તો માણસ છીએ
કદાચ એકવાર બોલાવું પછી કદાચ ભૂલી જવું તું તો ત્રણ લોકોનો નાથ છે મારું તરફ તો સમજ મારા બાપ મારું તરફ તો સમજ અરે બાપુ તમારું હૃદય હળવું કરી નાખો સમુદ્ર જેવું કરો સમુદ્રની અંદર અગાધ નદીઓ આવે છે અને એનું જળ બધાને સમાઈ લે છે તમારું હૃદય છે ને સમુદ્ર જેવું કરો બધાને સમાઈ લે બાપુ બંધનને બાંધશો ને મને અને હંમેશની માટે હું તમને વચન આપું છું હજુ હું તમારી પાસે આવી હું તમને છોડી નથી જાતો તમારી ભક્તિ બહાર છે મેં તમારું વચન પાલન કર્યું છે તો તમે મારા વચન પાલન કરો પિતાજી મારા વચન પાલન કરો આજ રતન કઠોર માતા મુજને આપો જાઓ મારી દેવા લોકની માં રતન કઠોર માતા મુજને આપો આજ રતન કઠોર રામદેવ કે મોરે આપો. વાહ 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 શું પ્યાર છે મારો એ અમારો જોગે અપરાધ. આજ રતન કઠોર રામદેવજીને આપો. અપરાધ કર્યો રે મારી માતાનો રે આજે તમારા ખોળે રે અવતાર નથી રે લીધો માતાજી ભ્રમ છું જાણું છું દીકરા, જાણું છું. ભૂલ્યા મમતાને કા મમતા બંધણી મારી માતાને રે બેટા, પણ તે આવું કરું શા માટે ભયો ભયા શા માટે? હરે માતાજી તમે જાણતા નથી બધી વાત મારા પિતાજીએ તમને ન કરી હોય મારું જીવન અલૌકિક જીવન છે અને હું તમારા પારણામાં પહોંચું છું માં એક તમારું વચન પાલન કરવા માટે તમારું વાયન મેણું ભાંગવા માટે પધાર્યો છું મેં મારા પિતાજી હારે વચન બાંધ્યું છે કે 54 વર્ષે સમય ખરાબ આવશે અને મને હસતા મુખે વિદાય આપજો તો શા માટે તમે કલ્પાન કરો છો માં મને રાજી ખુશીથી રજા આપો મારે મોડું થાય છે મારો સમય વીતતો જાય છે અરે દીકરા, જગતમાં કોણ એવી જનતા હોય કે પોતાના દીકરાને જાત કરી શકે? અરે વાહ વાહ આજ 54 વર્ષ વીતી ગયા દીકરા. મારા રજવાડામાં તને કોઈ જાતની જો મેં ખોટાવા દીધી હોય તો મને બે હાથ જોડીને અરે ના માં માં પણ શા માટે આવી જીદ કરે? શા માટે? આજ અપરાધી બનો મારી માતાનો રે નથી મન તમારો નથી આમ તમારો અપરાધ કોઈ તો રોકો મારા રામને, કોઈ તો રોકો મારા રામને. અપરાધ કરો રે મારી માતાનો રે તમારા ઘરે જઈને જાણ કરો મારો અપરાધ છે માં હા બેટા,
તમારા ઋણમાંથી માતાની રે ચૂકવું. સંતનો સ્વભાવ છે એ મારી જનેતાની ગોદ ના દેવો. સંતનો સ્વભાવ છે એવો એ મારી જનેતાની ગોદ ના દેવો. જનની સુવરાવે ને સંત જગાડે, આ જનની સુવરાવે આ સંત જગાડે. જનની સુવરાવે ને સંત જગાડે, ભેળવે દે ભગવાન જનતા. સંતનો સ્વભાવ છે એવો જનતાની ગોદ ના દેવો. મારી તમારા આશીર્વાદ હોય ને તો ઈશ્વરનો નાતો બંધી જાય છે. તમે મને આશીર્વાદ આપો. શા માટે તમે મને વિલાપ કરી રહ્યા છો? મારી વસ્તુ મને સુબ્રત કરી દો માં. એ આજ રતના કાટો રામદેવ તમને ગમો. સમજાવો દેવાનો આજ રતના કાટો રામદેવ તમને ગમો. આજે વીરા રે કેડિયો રે વિરલા મુજાને આપો. ગાવ માર દેવો લોકની માય. વીરા રે કેડિયો રે વિરલા મુજાને આપો. આજે વીર રે ગેડિયો રે વીરા નહીં રે આપો.
આજ વીરા રે ગેડિયો રે વીરા નહીં રે આપો. અરે વીરા શું મારો પ્રાસ છે. આજે મને રે ભૂલજો મારા વીરલા રે. બાપુ હિંમત હારી દેશે કે બાપુ નો આવે મારી જોડિયા મને રે ભૂલજો મારા વીરલા રે. આજે બાપુનો સથવારો વીરલા બની રે રજો. નહીંતર કાઢશે બાપુ પ્રાણ. બાપુ ઘર ને છે કે મોટા ભાઈ બાપુ સાર બની દેજો અને મારે કોઈ તો સહેજ ન આવતા. બાપુને પ્રેમ કરજો કે હંમેશા માટે મને ભૂલી જાય. આવો અદ્ભુત પ્રેમ કરજો બાપુને અને બાપુને સમજાવજો. બાપુને હિંમત આપો. બાપુ મેં તમારા શું ધારા કામ નથી કર્યા. બધી તમારી મનોકામના પૂરી કરી છે. હવે શા માટે મને રોકો છો? આજ વીરા રે ગેડિયો રે વીરલા મુજને આપો. જાઓ માર દેવો લોકની માય. વીરા રે ગેડિયો રે વીરલા મુજને આપો. પ્રજાને દુઃખ ન દેતા મારી પ્રજાનું હાચવજો અને હંમેશની માટે પ્રજાને એવું કહેજો કે રામ આપણને છોડી નથી ગયો. જેટલું બને એટલે મને ભૂલવાની કોશિશ કરજો અને જ્યારે જ્યારે તમારો સમય આવશે હું તમારી સામે આવીને બોલીશ. આજ વીરા રે ગેડિયો રે વીરા તમને આપો. તમે જાઓ દેવા લોકોની માય. વીરા રે ગેડિયો રે વીરા તમને આપો. અરે બાપુ તમે શાંત થઈ જાઓ. બાપુ શા માટે તમે રહો છો? બાપુ તમે રડરડ કરશો તો હું કેમ જઈશ? આજ પહેલા રે નમુરે મારા પિતાની. હવે મને આપો ને વિદાય. પેલા રે નમુરે મારા પિતાની. આજે બીજું રે નમુરે મારી માતાની રે. હવે મને આપો ને વિદાય. બીજું રે નમુરે મારી
રામને જાય રાજુઆ મારા સેવકના મર્યા બીજું રે ના મન મારી માતાને રે આજે બીજું રે ના મન મારા બાંધવને રે જા મારા રામ તું રોકાઈ જા હજુ વાર છે એ તો કહો હજુ વાર છે બોલો રામદેવજી મહારાજ કી ભાદરવા સુદ 14 એમને બોલો બે 1461 સાલ ભાદરવા સુદ 11 એ ચરિત્ર આ દુનિયામાં પ્રગટ થયું 52 વર્ષની 52 પરચા પૂરી 54 વર્ષની ઉંમર અને રામદેવજી મહારાજ આપેલ વચનના કારણે અજમલજીએ જ્યારે વચન માંગ્યું ત્યારે એને કહ્યું હતું કે આપના આંગણામાં હું 52 પરચા પૂરીશ અને 54 વર્ષ હું રહીશ એવા રામદેવજી મહારાજ 1515 અહીંયા ધ્યાન આપજો 1461 થી 1515 અને એ વખતે રામદેવજી મહારાજને મહારાજ અજમલજી અને મા મિનલદેવ વીરા વિરમદેવ હસતા મુખે વિદાય આપી ત્યારે આજે આ લક્ષ્મીસરના ચોકમાં 12મો પાટોત્સવ રામદેવજી મહારાજનો અને 12મા પાટોત્સવના અંતે જ્યારે ભગવાન સમાધિ સુધી જાય છે ત્યારે યમ નિયમ ધ્યાન ધારણા તપ યોગ ને સમાધિ આ 7 પગથિયા છે ઈશ્વરના 7 પગથિયા અત્યારે રામદેવજી મહારાજ જ્યારે સમાધિ લેવા માટે જઈ રહ્યા છે ત્યારે રોકી લો મારા રામને રોકી લો अजमल वीरू राम अजमल वीरू
રોકીલો રોકીલો મારા રામ અમે રામા પીરણ્યું સમાધિ રોકીલો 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 મારા રામ રોકીલો રોકીલો બાબા રામદેવજી મહારાજ હસ્તામુખે સમાધિએ જાય છે ઉમા કહું મેં અનુભવ સત હરિ ભજન જગત સબ સપના રાણી ઉડો રે રંગ રાણી ઉડો રે રંગ મહેલમાં રોકીલો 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 દિલની તમારી સમાધિ ગળાલ રે હો રોકીલો રોકીલો
Rocky,